नकारात्मक दृष्टियों ने पासे पवित्र एवं शिव पुराणी कथा नैमिषारण्यनी भूमि पर सोनकादिक ऋषियों पासे कने एज कथान वर्णन द्वारका मा गोसाई परिवार द्वारा आयोजित अपने एक कथा रसपान करी रहा गई कालनी कथा मा अपने शिव पुराण की कथा को प्रारंभ करियो। ये शिव पुराण की कथा मा आजे देवराज ने विधुंग की कथा की अपने शिव पुराण में प्रारंभ करी है। गई काले जोयो ने अपने कथा मा भाग्यम भरति सर्वत्र न विज्ञान च पौरुषम भाग्य में हो ने तो आ बधु प्राप्त थाय काले कीधु ने बाकी दाखलो छे ने नगर मा एक सेठ हता रुपियो घणो हतो पण धर्म ना नामे मींडू हतो धर्म कोई दी करे नही दान पुण्य करे नही बस रुपिया भेगा ज करे राखे भेगा ज करे પણ રૂપિયા ભેગા કરવામાં મજા નથી રૂપિયા ભેગા થઈ જાય તો શું થાય કોઈની આમ કહ્યું કે કોઈ મનુષ્યનું મૃત્યુ થયું તો એને 10,000 કે 2,000 ભેગા લીધા ખિસ્સામાં નાખીને તેના ઉપર કામ આવશે એમ તો કોઈ નહીં રૂપિયો આજે છે ને કાલ નથી રૂપિયાનું મહત્વ છે એની જરૂરી છે એમાં ના નહીં અત્યારના આ સમય પ્રમાણે રૂપિયા જરૂરી છે એમાં ના નથી પણ રૂપિયામાં આટલા બધા અંત ન થઈ જાઓ કે તમને ધર્મ દેખાય નહીં ધર્મ સનાતન ધર્મ તો આપણે પહેલા દેખાવો જોઈએ કાલે જ વાત કરીને મેં કે તમે કંઈ પણ ન કરો તો માત્ર તમારા કુળદેવીનું નામ લઈને ઘરની બહાર નીકળો તૈયાર થાઓ અને ઘરની બહાર જાઓ કુળદેવીનું નામ લઈને ઘરની બહાર નીકળજો કેટલો ફેર પડે અને કુળદેવીના નામ લીધા વગર ઘરની બહાર નીકળજો કેટલો ફેર પડે છે રૂપિયો માત્ર રૂપિયા જ કામના નથી ધર્મ પણ કામનો છે શેઠ હતા ધર્મ ક્યાંય કર્યો નહીં ગામના બે ચાર જણાવે ભેગા થઈને કહ્યું કે શેઠ આ રૂપિયા કંઈ કામ નહીં આવે સંતાન તો તમારે છે નહીં તો આ રૂપિયો ક્યાં દેશો એના કરતાં ધર્મ કાર્યમાં વાપરો ભાગવતની કથા બિહાળો જો તમે કથા બિહાળો તો ગામમાં પણ પુણ્યનો વધારો થશે ગામના લોકો સાંભળવા આવશે ને તો તમને પુણ્યમાં વધારો થશે પણ શેઠે કથા તો કરી શ્રીમદ ભાગવતની કથા એ શેઠે સુંદર મજાનું આયોજન કર્યું આખું ગામ હતું એ ગામને 8-8 દિવસ કથા સાંભળવાનું કહ્યું પ્રસાદી લેવાનું કહ્યું પણ એ શેઠને જ્યારે કથા બિહાડી ત્યારે બ્રાહ્મણ સવારે દેહ શુદ્ધિ કરાવે કથા ચાલુ થાય ને ત્યારે પહેલા દિવસે શેઠને દેહ શુદ્ધિ કરાવી બ્રાહ્મણે કહ્યું હવે સ્નાન કરી આવો સ્નાન કરવાનું જો મેળ ના આવતો તો ખાલી હાથ પગ ધોઈ આવો મોઢું ધોઈ આવો ને પછી પાછા આવો ને આપણે બીજી વિષ્ણુ ભગવાનની ને ગણપતિની પૂજા કરીએ શેઠે કહ્યું ભલે દેહ શુદ્ધિ કરાવી અને દેહ શુદ્ધિ કરાવ્યા પછી શેઠ સ્નાન કરવા ગયા સ્નાન કરીને આવ્યા ને તો સ્નાન કરવામાં પાણી છે ને કાનમાં બેસી ગયો ને કાનની ઢાક બેસી ગઈ શેઠને કઈ સંભળાય નહીં કોઈ પણ બોલે પણ શેઠ સાંભળી ન શકે બે કાનની ઢાક બેસી ગઈ કથા ચાલુ થઈ પેલો દિવસ ગયો શેઠને કઈ સંભળાયું નહીં સમજાયું નહીં
બીજો દિવસ ગયો, શેઠને કંઈ સમજાયું નહીં. આમ સાત દિવસ પૂરા થયા, શેઠને કંઈ સમજાયું નહીં. એમાં સાતમે દિવસે શેઠ છે ને, ત્યાં સાઉન્ડ હોય ને એની બાજુમાં બેઠા હતા, એમાં શાસ્ત્રીજીએ જોરથી કહ્યું કે આ કથા જે છે એને એક મનથી તમે શ્રવણ કરો ને તો તમારા પાપ ધોવાય. એ અંતિમ ઉપદેશ હતો. એ શાસ્ત્રીજીએ અંતિમ ઉપદેશ આપ્યો ને ત્યારે શેઠના કાનની ઢાક ખુલી ગઈ. એ છેલ્લા એ શબ્દ સમજાણો શેઠને કે એક મનથી કથા સાંભળીને તો આપણે પુણ્યની પ્રાપ્તિ થાય. બાકી સાતે સાત દિવસની કથા છે ને ઉપરથી ગઈ, શેઠને કંઈ સમજાણું. તો આવા રૂપિયા હું કામના કે તમે ધર્મ કરવા જાઓ પણ એ ધર્મ તમારો સફળ થાય નહીં. એના કરતા સુદ પૌરાણી કે સોનકાઠી કૃષિને કહ્યું કે સાવધાન થયા શું, સાવધાન થઈને તમે આ શિવ પુરાણના મહાત્મ્યની કથા છે એનું વર્ણન તમારી પાસે હું કરું છું. જન્માંતરે શાસ્ત્ર ચોખ્ખી ના પડે,
ગીતાજી કોઈ દિવસ બેસાડાય જ નહીં. ગીતાજી છે ને મૃત્યુના સમયે બેસાડવાનું પુસ્તક નથી. ગીતાજીનું પુસ્તક ભાગવત બરોબર છે, ઘરમાં રાખો ને તો એ ઘણું. ગીતાજીમાં જે લખ્યું ને આપણે ખરેખર શ્રવણ કરીએ ને ત્યારે આપણે ખબર પડે ગીતાજી શું પુસ્તક છે ને એ. ગીતાજી મૃત્યુના સમયે કોઈ દી ન બેસાડાય. મૃત્યુ નાનું હોય કે મોટું હોય પણ અવશ્ય કરુણ પુરાણ જ વચાવવું જોઈએ, જેથી કરીને આપણે ખબર પડે કે ગરુડ પુરાણ શું વસ્તુ છે, શું પુસ્તક છે અને ગરુડ પુરાણમાં શું લખેલું છે. અને ગરુડ પુરાણનો 17મો અધ્યાય આવે ને, 3 ખંડનું ગરુડ પુરાણ આવે, 249 અધ્યાયનું ગરુડ પુરાણ છે. એમાં 3જો ખંડ છે એના 17મા અધ્યાયમાં લખ્યું કે ગરુડ પુરાણ તમે જીવી દો ને આપણું જીવતા ગરુડ પુરાણ વાંચી લેવું જોઈએ. મૃત્યુ પછી તો આપણે થોડા સાંભળવાના, તો જે સાંભળવા આવ્યો એ સાંભળવાના, આપણે થોડી ખબર છે. ગરુડ પુરાણ હંમેશા આપણે જીવિત અવસ્થામાં ગરુડ પુરાણ વાંચવું જોઈએ, તો આપણે ખબર પડે કે આપણે પાપ કર્યાનું હું ઉપર જઈને ફોન ભોગવવાનું છે. મૃત્યુ પછી કઈ કામ તો જન્માંતરે ભવે રસોઈ રસોડામાં બનાવતા હો ને ત્યારે ભગવાનનું નામ લો.
આપ્યો રસોઈ બનાવવામાં મજા આવશે તમને અને રસોઈ સારી બનશે બાકી અટાણે તો રસોડામાં રસોઈ બનાવતા એટલે મોબાઈલ ચાલુ કરીને મૂકી દઈએ જે રસોઈ બને પછી દાળમાં મીઠું ઓછું હોય ને શાકમાં મીઠું વધારે હોય પછી જે બપોરે ધબધબાટી બોલે ને એમાં મજા આવે ને એ ભગવાનના નામ લેવામાં એમાં જેટલી મજા આવશે ને એટલી આ મોબાઈલ ચાલુ રાખીને મજા નહીં આવે ભગવાનનું નામ લેતા લેતા કામ કરો ભગવાનનું નામ લેતા લેતા કોઈ પણ કામ કરો ભગવાન એમ નથી કહેતા કે મારી માટે સમય કાઢો ભગવાનની પૂજા સવારે કરો ને તમારાથી પાંચ મિનિટ બેસાય તો પાંચ મિનિટનો સંકલ્પ કરીને ભગવાનની પૂજા કરો બાકી સંકલ્પ આપણે કલાકનો કર્યો હોય અને પછી આપણે ઊભા પાંચ પાંચ મિનિટે ઊભા થાય તો એ પૂજા તમારી સફળ થાય નહીં જ્યારે પણ ભગવાનની પૂજા કરવા બેસો ત્યારે તમે 10 મિનિટનો સંકલ્પ કર્યો હોય તો 10 મિનિટ તો ભગવાનને આપો આપો ને આપો એમાં વચમાં ઊભા ન થાઓ વચમાંથી જો ઊભા થાઓ ને તો એ પૂજા સફળ ન ગણાય ભગવાનના દર્શન કરતા હો ને ત્યારે આજુબાજુમાં ધ્યાન ન રખાય એ માત્ર તમારે ભલે 2 મિનિટ દર્શન કરતા તમને થાય તો એ 2 મિનિટ ભગવાનની સામે જોવું તમે આજુબાજુમાં કોણ એવું કોણ ને એનું ધ્યાન ન રાખો માટે ભગવાન કહે છે ને કે કોઈ પણ કાર્ય કરો એમાં મારું નામ રાખો એનો પણ દાખલો છે પરસોત્તમ મહિનો આવ્યો ડોશીએ કહ્યું કે ભગવાનનું નામ લેતા જાઓ ડોશીમાં ડોશીમાં તો જ્યારે ભગવાનનું નામ ગમે પણ કામ કરે ને ત્યારે ભગવાનનું નામ લેવું સવારના પોરમાં ડોશીમાં પોતે એકલા ઘરમાં રહેતા સવારે હંજવારી કાઢે કચરો નાખવા જાય એટલે કહે કૃષ્ણ અર્પણ વસ્તુ એ કચરો હતો એ બધો વિષ્ણુ ભગવાનની પાસે પહોંચી જાતો ભગવાન ડોશીમાં જમવા બે ભગવાનનું નામ લે કૃષ્ણાર્પણ વસ્તુ જે પણ ડોશીમાં એ ભોજન બનાવ્યું હોય એ પહેલા ભગવાનની પાસે પહોંચ્યો પછી ડોશીમાં આરોગ્ય કોઈ પણ કાર્ય કરે એક તીજ્યા બે તીજ્યા અઠવાડિયું જીવને અવારના પોરમાં લક્ષ્મીજી કહે કે ભગવાન કોણ તમારા ભક્ત આવા છે કે આ વૈકુંઠની અંદર આવા કચરા પહોંચી જાય છે વિષ્ણુ ભગવાન કે મારા ભક્ત જે માનશે ને મહિનો દેવ જે આ કચરો આવશે તમારે પાછો સાફ કરવો જોશે લક્ષ્મીજી કે ન હું માની કે લક્ષ્મીજી બ્રાહ્મણની સ્ત્રીનો રૂપ લઈ ડોશીમાની પાસે આવ્યા કહ્યું કે ડોશીમા કચરો નાખવા જાવ ને ત્યારે ભગવાનનું નામ ન લ્યો પણ ડોશીમા માને ડોશીમાએ કીધું કે ના કોઈ પણ કાર્ય કરીશ ને એમાં ભગવાનનું નામ તો પહેલા લઈશ લક્ષ્મીજીને ક્રોધ થયો લક્ષ્મીજીએ ફેરવીને એક ચાપડ ડોશીમાને માર્યો ડોશીમાએ કહ્યું કૃષ્ણ અર્પણ વસ્તુ એ ચાપડ ડોશીમાને નહીં વિષ્ણુ ભગવાનને લઈ ગયો બીજી ચાપડ મારી ડોશીમાએ કહ્યું કૃષ્ણાર્પણ વસ્તુ પણ ત્રીજી વખત જ્યારે લક્ષ્મીજી એ ડોશીમાને ઝાપટ મારવા ગયા ને ત્યારે વિષ્ણુ ભગવાને આવીને હાથ પકડી લીધો અને કહ્યું કે લે લક્ષ્મીજી આ તમે જે થપ્પડનો ઘા મારો છો ને એ ડોશીમાને નથી લાગતો આ જો મારો ઘા લાગે એ થપ્પડ મને લાગે ત્યારે લક્ષ્મીજીને સમજાવ્યો કે ભગવાનના નામની કેટલી તાકાત છે કે ભગવાનનું નામ લેવામાં ભક્ત ભગવાનનું નામ લઈને એનું કાર્ય સફળ ન થાય ને તો એ કાર્ય સીધું ભગવાનને કરવું પડે છે એનો તાજો દાખલો આપણે લઈને તો આપણા જૂનાગઢના નરસિંહ મહેતા છે ને 52 વાર ભગવાન એના માટે થઈ અને આપણા નરસિંહ મહેતાની પાસે આવ્યા કોઈ પણ કાર્ય લઈ લો કુંવરબાઈનું મામેલું નરસિંહ મહેતા તો કહી દેતા ભગવાનનું નામ લઈને કે મારો હરિ આગળ થઈ જાય ભગવાન આગળ થઈ ગયા એના પિતાનું શ્રાદ્ધ હતું શ્રાદ્ધ લઈ લો નરસિંહ મહેતા તો ઘી લેવા ગયા હતા શ્રાદ્ધ થઈ ગયું તો સુધી નરસિંહ મહેતાને ખબર નથી કે મારા પિતાનું શ્રાદ્ધ થઈ ગયું ભગવાનની ભક્તિ
કરો ને તો આવી કરો. ભગવાનનું નામ લ્યો તો આવું નામ લ્યો કે આપણે કોઈ પણ કાર્ય કરવું હોય તો ભગવાનને ટેન્શન આપણા કરતા વધારે હોય, આપણે ટેન્શન ન હોવું જોઈએ. બાકી આપણે ઘણી વાર દુઃખ પડે ને, ઘરમાં ભગવાન હોય એની આપણે પૂજા તો કરીએ, પણ જ્યારે દુઃખ પડે ને એટલે કાર દ્વારકાધીશના મંદિરે જાય ને, આ કોઈ પણ મોટું મંદિર હોય ને ત્યાં જઈને આપણે દુઃખ વ્યક્ત કરીએ ભગવાન. ભગવાનને ખબર જ છે આપણે હું દુઃખ છે અને હું નહીં, હું દુઃખમાં છે એને ખબર જ છે, ન હોય ખબર આખા જગતનું ધ્યાન રાખે આપણું ધ્યાન ન રાખતું હોય. પણ જે દુઃખ આપણે પડે એ દુઃખ પહેલા આપણા ભગવાનને કયો, આપણા ભગવાન પાસે દુઃખ વ્યક્ત કરો, પછી મોટા મંદિરે જાઓ. આપણા ભગવાનની કઈ વેલ્યુ નથી રાખી આપણે, ખાલી ભગવાનની પૂજા કરીએ અગરબત્તી કરીએ એટલું જ છે. જે કઈ દુઃખ હોય પેલા આપણા ભગવાનની પાસે તમે વ્યક્ત કરો એને કહો, પછી મોટા મંદિરે તમે જાઓ. Bye.
સુત કોરાણી કે કહ્યું સોનકારી ઋષિઓને શિવ પુરાણની કથા સાંભળવાનું મહત્વ તો જો કેટલું છે રાજસૂય જન્મ જ નથી થતો તો શિવને કેમ સમજવા
એમ રોજની 3 કલાક વાંચતો ને તો એ મને 1 મહિનો ને 5 દિવસ થયો. વિચાર કરો, આ તો 9 દિવસની આપણી સુંદર મજાની કથા છે. તો ભાગવતની કથા તમે શ્રવણ કરો કે ભાગવત પણ પૂરું ન થાય. ભાગવત વાંચવા તમે જ્યારે પણ ભાગવતનું પુસ્તક ખોલજો ત્યારે તમને એમાં નવું જાણવા મળશે. શિવ પુરાણ પુસ્તક ખોલજો, નવું જાણવા મળશે. ભલે તમે વાંચી લીધું હોય, તમને થાય જ્ઞાન તો આપણે નવું જાણવા મળશે. એમ કોઈ પણ કથા શિવ પુરાણની કથા છે એ સાત સંહિતામાં વેચાયેલી છે. 24,000 શ્લોકને સુંદર મજાનો વ્યાસજી દ્વારા લેખે શિવ પુરાણની કથા સુત પૌરાણિકે સૌનકાદિક ઋષિઓની પાસે દેવરાજ નામના બ્રાહ્મણની કથા કહે છે. એ તત કથા સમાનંજ હોઈ કિંચી
બીજાને છેતરવામાં મજા આવતી કોઈને છેતરી લેવે તો એનો આનંદ થતો કોઈને મૂર્ખ બનાવે તો એને આનંદ થતો બીજો એક વખત તળાવમાં સ્નાન કરવા માટે એ દેવરાજ ગયો ત્યારે એને કૌતુક એટલે સુંદર મજાની સ્ત્રી પિંગલાએ દેવરાજને તેને ત્યાં રહેવાની આજ્ઞા આપી
રાણગર માં પાછી શિવ કથા ચાલતી હતી એટલે દેવરાજે ભગવાન નું નામ કોઈ લીધું નતું એટલે સ્વભાવમાં ક્રોધ હતો. ભગવાન નું નામ કોઈ તમે લીધું ન હોય એને લેવાનું કહો ને એટલે એને જગ કહ્યું ભગવાન ઉપર વિશ્વાસ બેસે નહીં. પણ તાવ તો સખત એટલે ઉભા થઈને જવાની તો શક્તિ હતી જ નહીં. દેવરાજને કહ્યું કે આ શિવ કથા ચાલે પણ મારે આનું શ્રવણ નથી કરવું. પણ ઉભા થવાની એનામાં શક્તિ નથી એટલે જે સ્થાન ઉપર દેવરાજ હતા એ સ્થાન ઉપર જ દેવરાજને મનથી નહીં અમનથી કથા શ્રવણ કરવાનું જરાય મન નહોતું, છતાં પણ એને શિવ કથાનું શ્રવણ કરવું પડ્યું. શિવ કથા એના કર્ણમાં જ્યારે ગઈ ત્યારે શિવ કથાના માધ્યમથી એ દેવરાજના પુણ્યમાં વધારો થયો અને પાપ કર્તાયમાં વધારો થવા મળ્યો. એ કરે વૈસા અથવા તો મારી કથા શ્રવણ કરશે તો એ જગ્યા
શિવ કથા સાંભળવાનો કેટલું પુણ્ય છે. અંતે ખાલી અંત સમયમાં બાકી દેવરાજના પાપ ઓછા હતા. ભાગવતમાં જેમ દુદુકારી હતો એમ જ શિવ કથામાં દેવરાજ હતો. દેવરાજના પાપ ઓછા હતા. માતા પિતાનો તિરસ્કાર કર્યો પેલું પાપ, માતા પિતાને માર માર્યો, બીજા અન્ય લોકોને માર મારીને ધન લઈ લેતો હતો. એક પત્ની વ્રતધારી હતો, બ્રાહ્મણ હતો, છતાં પણ બીજી પત્ની રાખી અનેકો પાપ એના હતા. પણ અંતે શિવ કથા સાંભળી એ શિવ કથા સાંભળવાથી એ દેવરાજનો મુક્તિ થઈ અને મુક્તિ થયા પછી શિવલોકની દેવરાજ પ્રાપ્તિ કરી. સુખ પૌરાણે શૌનક આદિ ઋષિઓને કહે છે કે દેવરાજ માંસ મદિરાને આરોગનાર હતો, પાપી હતો, માતા પિતાને પત્ની પણ એને પણ એને મોતને મૃત્યુની સજા આપી હતી. આવા દેવરાજને જો મુક્તિ મળતી હોય તો આપણે તો 9 દિવસ સુધી ભગવાનની કથા સાંભળવી, ભગવાનની જો 1 મંતી કથા સાંભળીને તો અવશ્ય આપણે મુક્તિને પ્રાપ્ત થયો. 10:30 જેટલો સમય થયો. થોડી વાર જે લોકોને જાગવાની દેવાય પીલ્યો, વાચક રીતનો આપણે બ્રેક રાખી પછી આપણી કથા પાછી શ્રવણ કરશું. શ્રી દ્વારિકા સ્વાગત કરું.
સૂત કોરાણે સોન કારે ઋષિઓની પાસે શિવ કથાનું વર્ણન કરે છે. દેવરાજની કથા સાંભળીને સોનકાદિક ઋષિઓએ ત્યારે સૂત પૌરાણિકને પાછું કહ્યું, શું સૂત સો Ah!
दुष्ट बुद्धि समा
મનમાં આવીને પુરુષોના સંગ કરવાનું ચાલુ કર્યું. વિદુક નામના બ્રાહ્મણને વાતની ખબર પડી ત્યારે ઘરે આવી અને જંતુરાને માર મારે છે. ઘરે આવીને કહેવા લાગ્યો કે આ સ્ત્રીનું લક્ષણ નથી, સ્ત્રીનો ધર્મ નથી. પુત્ર હોવા છતાં પુત્રનો ત્યાગ કરવો એ સ્ત્રીનું લક્ષણ નથી. ત્યારે જંતુરાએ કહ્યું સામેથી કે તમારામાં શું લક્ષણ છે કે જેથી કરીને તમે બીજી સ્ત્રીઓના સંગ કરો છો? બ્રાહ્મણ કઈ બોલી શક્યા નહીં. શું બોલી શકે? અધર્મનું આચરણ તો પહેલાથી જ હતું, માંસ મદિરાનું સેવન તો પહેલાથી જ હતું, તો આમાં બ્રાહ્મણ શું બોલી શકે? એમાં એવા દિવસોમાં એ પતિ પત્ની બંને નોખા થયા અને રહેવા લાગ્યા. એમાં દિવસો વ્યતીત થયા અને વિદુંગ નામના બ્રાહ્મણ હતા એનું મૃત્યુ થયું. મૃત્યુ થયા પછી ઘણા દુઃખો ભોગવ્યા અને છેવટે વિંધ્યાચલ નામનો પર્વત હતો, એ પર્વતમાં પિશાચ નામે તે બ્રાહ્મણે રહેવા લાગ્યા. પિશાચની યોનિ પ્રાપ્ત થયો, અધર્મ હતો ને. જ્યાં સુધી અધર્મ હોય ત્યારે પ્રેતની યોનિમાં ને પિશાચની યોનિમાં જાય જીવો ગતિ ન થાય. ગતિ ક્યારે થાય? પ્રેતની યોનિમાં જીવ ગયા પછી એનું પ્રેત બલિ શ્રાદ્ધ તમે કરાવો, એ પ્રેત બલિ શ્રાદ્ધ પૂર્ણ થાય એનો એક દિવસ 24 કલાક વ્યતીત થાય એ પછીની પિતૃની યોનિમાં આવે, પછી એને નારાયણ બલિ શ્રાદ્ધ થાય. આ સાચો નિયમ શ્રાદ્ધનો છે. શ્રાદ્ધ કૌમુદી અને શ્રાદ્ધ લગ્ન નામનું પુસ્તક આવે ને એમાં વાંચજો. અત્યારે નારાયણ બલિ ને પ્રેત બલિ શ્રાદ્ધ બધા એક દિવસમાં કરાવી નાખે. સવારના પ્રેત બલિ શ્રાદ્ધ હોય 7-9 માં, 9-10 બ્રાહ્મણો બધા ઠઠા મસ્કરી કરે, ચા પાણી પીએ અને 10 વાગે પાછું નારાયણ બલિ શ્રાદ્ધ ચાલુ કરે. 2 વાગે નારાયણ બલિ શ્રાદ્ધ પૂરું કરીને ઘરે આવે ને, આમાં યજમાનનું કે બ્રાહ્મણનું કોઈ કલ્યાણ ન થાય. પ્રેત બલિ ને નારાયણ બલિ શ્રાદ્ધ કરવા હોય તો પ્રેત બલિ શ્રાદ્ધ કર્યા પછી 24 કલાક એને આપવી પડે. આપણે એક ગામથી બીજા ગામ જવું હોય તો પ્લેનમાં જાય ને તોય 2 કલાક થાય, 5 મિનિટમાં ન પૂગી જવાય, કલાકમાં ન પૂગી જવાય. તો પિતૃઓને પ્રેતની યોનિમાંથી પિતૃ યોનિમાં આવવા માટે 24 કલાકનો સમય જોઈએ. શ્રાદ્ધ રત્નમાં વાંચજો, શ્રાદ્ધ કૌમુદી છે એમાં પણ વાંચજો, અથવા તો પિતૃનું કોઈ પુસ્તક હોય એમાં તમે વાંચજો. અને ન સમજાય તો છેવટે ભાગવત હોય ને ભાગવતમાં વાંચજો, સપ્તમ સ્કંધની કથા. જ્યારે હિરણ્યકશ્યપુનો ભગવાને નાશ કર્યો, ભગવાનને મૃત્યુની સજા આપી, ત્યારે પ્રહલાદે પૂછ્યું ભગવાનને કે મારા પિતાને ગતિ આપ્યો એને અધોગતિ ન આપતા. ત્યારે ભગવાને કહ્યું કે પ્રહલાદ, એક તો તારા જેવો પુત્ર કોઈ કુળમાં થાય ત્યારે 21 પેઢી તરી જાય, અને બીજું તારા હાથેથી તે તારા પિતાનું શ્રાદ્ધ કર્યું એટલે તારા પિતાની મુક્તિ થાય, અને ત્રીજો તારા પિતા મારા ખોરામાં હતા ને મૃત્યુ પામ્યા એટલે એની ગતિ થાય. કોઈ પણ વ્યક્તિ પાછળ તમે પ્રેત બલિ શ્રાદ્ધ કરાવો ને તો એનો 1 દિવસનો સમય આપી અને પછીના દિવસે તમે નારાયણ બલિ શ્રાદ્ધ કરાવો ને તો એ શ્રાદ્ધ તમારું લેખે લાગે અને સફળ થાય. વિદુંગ નામના બ્રાહ્મણ હતા, પિશાચની યોનિમાં આવ્યા, વિદ્યાંચલ નામના પર્વતમાં ગયા. પતિના મૃત્યુ પછી જંતુરા પોતાના ઘરની અંદર હતી, તેનું યૌવન ઓછું થયું અને દેવ યોગે એક સમયે તે પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ નામના તીર્થક્ષેત્રમાં તીર્થક્ષેત્રમાં તેણે સ્નાન કર્યું. જ્યાં શિવ મંદિર હતું અને શિવ મંદિરમાં એક શિવની કથા ચાલુ હતી, એ શિવની કથા તરત જ ચંચલાએ એક મંત્રને શ્રવણ કર્યું.
જંતુરાને જ્યારે શિવના દર્શન થયા ને ત્યારે શિવપદની ખબર પડી કે શિવપદ શું છે, શિવપદ પ્રાપ્ત કરવાથી શું મળે છે. જંતુરાને આનંદ થયો, આંખમાં આંસુ હતા, શિવના દર્શન કર્યા ને. જ્યારે પાર્વતીજીની પાસે બેસી એક વખત પાર્વતીજીની સ્તુતિ કરી, પાર્વતીજી રાજી થયા ને કહ્યું કે તારે જે ઈચ્છિત વરદાન હોય એ તમે માંગી લો. ત્યારે ચંચુલાએ કહ્યું કે મને મારા પતિ વિદુંગ પ્રાપ્ત થાય, બીજું કઈ મારે નહીં જોતું. એ જ્યાં હોય, જે જગ્યાઓ પર હોય, જે સ્થિતિમાં હોય, ત્યાંથી મને પ્રાપ્ત થાય એવું હું વરદાન તમારી પાસે માંગુ છું. પણ પાર્વતીજીએ કહ્યું કે ચંચુલા, તારા પતિ વિદુંગ છે, એ દુષ્ટ બુદ્ધિવાળા હતા, એટલે તેને નરકવાસ થયો ને પિશાચની યોનિને પ્રાપ્ત થઈ. નરકની યોનિમાં ગયા, નરકમાં પડ્યા છે, નરકની યાતના ભોગવે છે. પણ છતાં હજી ઘણા પાપ એના ભોગવાના બાકી છે, એટલા માટે થઈ અને અત્યારે વિદ્યાચલ પર્વત ઉપર પિશાચની યોનિ માટે છે. ચંચુલાએ કહ્યું, એમાંથી એને મુક્ત થવું હોય તો. ત્યારે પાર્વતીજીએ કહ્યું, એવો જ ઉપાય છે, કહ્યું શિવ કથા એને શ્રવણ કરાવો. શિવ કથા સાંભળે ત્યારે એની મુક્તિ થશે અને એનો પાછો બીજો જન્મ છે એ થશે અને તમને પ્રાપ્ત થશે. શિવ કથા ન સાંભળે ત્યાં સુધી એની મુક્તિ થશે નહીં. ચંચુલાને આ વાતની ખબર પડી, તરત જ એનીએ ગંધર્વ રાજને સાથે લઈ, ગંધર્વ રાજ સાથે તરત જ વિદ્યાંચલ નામના પર્વત ઉપર ચંચુલા આવી અને વિશાળ સ્વરૂપે જ્યાં વિદુંગ હતા એને શિવ કથા શ્રવણ કરાવી. પણ પિશાચની પ્રેતની યોનિમાં હતા ને, વાયુ સ્વરૂપે હતા, વાયુ થોડો એક જગ્યાએ રહી શકે, વાયુ તો આવે અને તરત પાછો વયુ જાય. વાયુ સ્વરૂપે હતા એટલે એક મનથી કથા સાંભળવી હતી, એક મનથી કથા સાંભળી જ્યાં સુધી ન સંભળાય ત્યાં સુધી મુક્ત મુક્તિ મળે. પણ તુંગુર ઋષિના કહેવાથી, તુંગુર ઋષિ જે વિદુંગને એક પાત્ર આપ્યું હતું, ચૂંગડું આપ્યું હતું, એમાં વિદુંગ પિશાચ સ્વરૂપે પ્રેત સ્વરૂપે હતા, એ પાત્રમાં આપી છે અને એને કથા શ્રવણ કરી. આમાં એક મનથી કથા શ્રવણ કરવાથી એ તરત જ એની મુક્તિ થઈ અને તરત જ એનો બીજો જન્મ થયો. ધન્યા ભાગવતી Yeah.
મનજી કથા સાંભળી એનું પુણ્ય વિદુંગને પ્રાપ્ત થયું અને વિદુંગે કહ્યું કે ધન્યવાદ છે આની શિવ કથાને કે જે સાંભળવાથી તરત જ મારી મુક્તિ પિશાચનો દેહ હતો એ દેહને ત્યજી દિવ્ય શરીર વાળો થઈ વિદુંગે પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યા અને તે ધુંગુર અને પોતાની પત્ની સાથે તરત જ શિવજીના ધામમાં ગયા. શિવપુરાણ કથા સાંભળવાનું મહત્વ છે, એના શ્રવણ કરવાની વિધિ સમજાવી, એના નિયમો બધા સમજાવ્યા. કાલે પણ મેં નિયમો કહ્યા હતા ને, શિવ કથાના જે કોઈ યજમાનો હોય એને 9 દિવસ સુધી એક જ સ્થાન ઉપર બેસી અને કથા સાંભળવી. સ્થાનને કોઈ દિવસ બદલાવવું ન જોઈએ. એક મનથી કથા સંભળાય, મન આપણું હંમેશા શિવ કથામાં રહે. કથા સાંભળવા જાઓ ત્યારે પહેલાના મન શિવના કથા હોય, શિવ કથા હોય તો શિવની પોથી હોય એને કરાય, ભાગવતની કથા હોય તો ભાગવતને પહેલા નમસ્કાર કરાય. બીજા નમસ્કાર કરાય જે પૌરાણિક જે વાંચનારો એને વક્તાને. ત્રીજા નમસ્કાર કરાય જે ભૂમિ ઉપર કથા ચાલતી હોય એને. અને ચોથા નમસ્કાર જે સાંભળવા જે લોકો આવ્યા હોય એને બધેને નમસ્કાર. એ પછી જે સ્થાન આપણું નિશ્ચિત કર્યું હોય એ સ્થાન ઉપર આવીને આપણે બેસી જવું. એ સ્થાન ઉપર બેસીને કોઈ પણ કથા, એવું નથી શિવ કથા, કોઈ પણ કથા જે સ્થાન ઉપર તમે બેઠા હો ને એ સ્થાન ઉપર બેસીને જ સંભળાય. રોજ આપણું સ્થાન બદલાવાય. રાત્રિના જ્યારે આરામ કરવો હોય ત્યારે શેટી અથવા તો ખાટલા ઉપર નહીં પણ જમીન ઉપર સૂવું. તબિયત આપણી બરાબર ન હોય એને આપણે સૂવું પડે એ બીજા નંબરની વાત છે. પણ જો આપણી તબિયત સારી હોય અને બની શકે તો જમીન ઉપર આપણે આરામ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જ્યાં શિવ કથા અથવા તો કોઈ પણ કથા ચાલુ થતી થવાની હોય ત્યારે કથા ચાલુ થવાની હોય એ પહેલા અહીંયા આવીને બેસી જાઓ અને કથા જ્યારે પૂરી થઈ જાય વાંચનાર જે છે એ વ્યાસપીઠ ઉપર તે નીચે ઉતરી જાય એ પછી સ્થાન ઉપર જવું. બની શકે તો પયાપાન દૂધ પીએને ઉપવાસ કરવો, માત્ર દૂધ પીવું જોઈએ 9 દિવસ. અને તો બાકી અત્યારના રોગ એવા છે કે આપણે સવારે ગોળી ખાવાની હોય એટલે નાસ્તો કરવો જ પડે. માના એ બની ન શકે તો એક ટાઈમ ભોજન લેવું, એક ટાઈમ ફરાળ કરવું. ભોજન લ્યો ત્યારે એને એ ભોજન પાછું રાત્રિના ગરમ કરીને ન ખાવું જોઈએ. બપોરનું ભોજન બપોરે ને રાત્રિનું ભોજન રાત્રે જ ખાવું. ફલાહાર કરો તેમાં બહુ તેલ વાળું નહીં, બહુ તીખું નહીં, બહુ ખાટું એ નહીં અને બહુ ખારું એ નહીં. કારણ કે 9 દિવસ સુધી આપણી તબિયત ન બગડે એનું ધ્યાન રાખવાનું. 9 દિવસ સુધી ડુંગળી અને લસણ એ તો શાસ્ત્રમાં નિષેધ છે પણ એનો પણ આપણે આહાર એનો ન લઈ શકીએ, એનું સેવન નહીં કરવાનું. કારણ કે આસુરી ખોરાક છે. 9 દિવસ સુધી કોઈ પણ જાતની ક્રોધ કરવો નહીં. આપણાથી નાના હોય કે આપણાથી મોટા હોય એના ઉપર કોઈ દિવસ ન આમ તો કરવો જ નહીં. પણ કથા તમે ચાલુ કરી હોય ત્યારે 9 દિવસ કોઈ
એની ઉપર પણ ક્રોધ કરવો નહીં. જે આપણે કથા શ્રવણ કરવા માટે મહેમાનોને બોલાવ્યા હોય એના ઉપર પણ ક્રોધ કોઈ દિવસ કરવો નહીં. 9 દિવસ સુધી બહારના ચા પાણી કે પીવાની હોટલના ચા પાણી કોઈ દિવસ પીવા નહીં. કારણ કે હોટલના ચા પાણી પીવા તમે જાઓ એ ભાઈને શું તો ભાવતું હોય ન આવતું હોય આપણે તો ખબર હોય નહીં. આપણે રોજ સવારે ઉઠીને અહીંયા પૂજા કરવાની હોય, કથા શ્રવણ કરવાનું હોય, અને બની શકે તો જે નિયમો છે એ બની શકે એટલા નિયમ પાળજો. ફરજિયાત કોઈ છે નહીં. જે તમારાથી બને એ નિયમનું પાલન કરો અને શિવપુરાણ સાંભળો. એકટાણું કરવાની જરૂર નથી. સવારે નાસ્તો કરી લો, ગરમા ગરમ ગાંઠિયા ખાઈ લો. વાંધો આજે હું અહીંયા મંગલાચરણ કરવા બેઠો ને ગાંઠિયાની સુગંધ આવતી ત્યાં પાણી શ્રદ્ધાથી રો શિવકથાની શરૂઆત. નમસ્તે કોઈ પણ પ્રકારની કથા સાંભળો એમાં
પાપ નથી પુણ્યમાં વધારો થવાનો છે છેલ્લે તમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળો ને એમાં પણ લેખો સત્યનારાયણ ભગવાનની કથામાં તમે પૂનમના દિવસે અગિયારસના દિવસે અથવા તો રવિવારે કથા તમે ઘરે વાંચી લો ને પાંચ અધ્યાયની તો પણ તમને પુણ્ય પ્રાપ્ત થાય આ તો શિવ કથા છે શિવ કથા સાંભળો ને કોઈથી આપણે પાપ પ્રાપ્ત ન થાય પાપ આપણે અડી ન શકે બાકી જે જે કથા હોય એમાં તમે જાઓ ને કોઈ પણ કથાના માનવામાં તમે જાઓ ને ત્યારે પાપનું કેવું છે ભેંસ હોય ને ભેંસ એ પાણીમાં નાવા જાય ને ત્યારે ભેંસને જે બગાડ ચોટેલી હોય એ ભેંસ ત્યારે પાણીમાં જાય એટલે બગાડ ત્યાંથી ઉડી જાય અને દૂર થઈ જાય પાણીમાં છે ને એ બગાડ કોઈ દિવસ ભેંસને ચોટે નહીં એવી રીતે તમે કોઈ પણ કથા ચાલુ હોય કથાના માંડવામાં જાઓ તમારા પાપ બધા ધોવાઈ જાય બહાર નીકળી જાય કથાના માંડવામાં પાપ ન લાગે તમને પણ ભેંસ છે પાણીમાંથી સ્નાન કરીને જ્યારે બહાર આવે ત્યારે જે ભેંસની જે બગા હોય પાછી ચૂકી જાય એમ આપણે કથાના માંડવામાંથી બહાર જાય ને જેવા પાપ જન્માંતરે ભવે
તમે અર્પણ કરો
જળ કહેવાય અને બીજું કે તમારા ઉપર શિવનો મોજો છે આપણા ઉપરો જો આપણે શિવનું ઋણ ચૂકવવું હોય સાચી રીતે શિવ પૂજા કરવી હોય તો આપણા ઘરેથી જ શંકર ભગવાન માટે જળ લઈ અને શિવના મંદિરે જઈને જવું જોઈએ બાકી જ્યાં જઈને ડોલ ભરીને પછી ઓમ નમઃ શિવાય 1008 વાર બોલો ને તો એ ઓમ નમઃ શિવાય આપણું કઈ કામનું નથી એના કરતા ઘરે બેહીને ઓમ નમઃ શિવાયની માળા કરજો ઈ કામ આવશે ખોટી રીતે શંકરના મંદિરે જઈને યાનું જળ છે એ તમે યા ચડાવીને ઓમ નમઃ શિવાય બોલશો ને ઈ કઈ કામ નહીં આવે સૌનક મુનિએ સુત પૌરાણિકને સુંદર મજાનો પ્રશ્ન પૂછ્યો ભગવાનની મૂર્તિ પૂજા કરવી હોય ને તો મૂર્તિ પૂજા કઈ રીતે કરાય અને મૂર્તિ પૂજાનું રહસ્ય શું છે કૃષ્ણ ભગવાન હોય કે વિષ્ણુ ભગવાન હોય કે બ્રહ્માજી હોય કે 33 કરોડ દેવતા છે એમાં કોઈ પણ દેવતા હોય બધેની મૂર્તિ પૂજાય આપણા કુળદેવી હોય તો ભલે નવ દુર્ગા હોય તો ભલે ને મા અંબા હોય તો પણ શિવલિંગનું લિંગ પૂજાય એનું મહત્વ શું છે સુત પૌરાણિકે કહ્યું કે સુંદર મજાનો પ્રશ્ન તમે પૂછ્યો કે શિવલિંગનું મહત્વ શું છે શિવની પૂજા મૂર્તિની પૂજા થાય પણ એ આપણા ઘરે કરી શકીએ કોઈ પણ શિવ મંદિર હોય એમાં તો સ્થાપિત લિંગની જ પૂજા કરવી પડે અને શિવલિંગની પૂજા એ સ્ત્રીઓ તીર્થાદીઓ થાય કા કુમારિકા હોય ને તો અને કા એ સ્ત્રી વિધવા હોય તો પરણિત સ્ત્રીઓથી કોઈ દિવસ શિવલિંગની પૂજા થાય નહીં શિવના મંદિરે જાઓ એનો વાંધો નહીં લિંગના દર્શન કરો એનો વાંધો નહીં પણ એ લિંગ ઉપર પરણિત સ્ત્રીઓથી કોઈ દિવસ જળ અર્પણ કરાતું નથી એનું ફળ શું છે પરણિત સ્ત્રીઓ હોય એ કોઈ દિવસ શિવની પૂજા કરે તો એનું પાપ એ છે કે એ તમે બીજા પુરુષનું સેવન કર્યું ને આટલું પાપ તમને એમાં પ્રાપ્ત થાય છે મારા ભેગા જાઓ એના વાળાના અરે કોઈ પણ જાતનો પ્રશ્ન નથી શિવ મંદિરે જવાય પણ હા બે પતિ પત્નીઓએ શિવ મંદિરે જવું જોઈએ પત્ની છે એ ખાલી જમણો હાથ છે એ પતિને સ્પર્શ કરાવે અને પતિએ શિવની પૂજા કરે ને તો હાલે એમાં કોઈ જાતનો પ્રશ્ન નથી પણ પરણિત સ્ત્રીઓ હોય એને કોઈ દિવસ શિવના મંદિરે જઈને જળ અર્પણ કરાવતું નથી નંદીને જળ અર્પણ કરે ઘણા કુરુમને અર્પણ કરે આપણા ઘરે ગાયને બળદને હોય ને ગાય બળદ આવતા હોય આપણે પાણી છાંટીને લઈ વયા જાય વયા જાય કે નહીં ગાય ઉપર પાણી ચડાવવું જોઈએ
નંદી છે ને ધર્મનું પ્રતિક છે, એના ઉપર કોઈ દિવસ જળ ન ચડાવાય, ધર્મ ઓછો થઈ જાય તમારો. આપણે ગાયને આપણા ઘરે ગાય આવી હોય એને આપણે જો પાણી છાંટીએ તો એ ગાય આપણું ઘર મૂકીને વહી જાય, કારણ કે પાણી તમે એને ચાટો એટલે ગાય ત્યાં ઊભી ન રહે. તો જેમ શિવના મંદિરની અંદર જે નંદીશ્વર છે એને કોઈ દિવસ જળ અર્પણ કરાતું નથી, ધર્મનું પ્રતિક છે. કલયુગમાં ધર્મના પ્રતિકમાં ભગવાન ધર્મના ચાર પગ હતા, એમાં સત્ય એક સત્ય નામનો પગ છે ને એ જ અત્યારે છે, બાકી દયા નથી, અપવિત્રતા નથી, સત્ય નથી અને ધર્મ નામનો પગ છે ને એ જ્યાં છે. શિવના મંદિરે જાઓ ને ત્યારે નંદીનો એક જ પગ દેખાતો હોય, ત્રણ પગ છે ને દેખાતા ન હોય, કારણ કે ધર્મનો અવતાર છે, ધર્મ ઉપર જ અત્યારે હાલે છે. બાકી અત્યારે કલયુગમાં સાચા બોલવાનું બધું બંધ થઈ ગયું, કોઈ સત્યનું પાલન કરતું નથી, પવિત્રતા કોઈ રાખતું નથી અને દયા ભાવના પણ કોઈ અત્યારે રાખતું નથી. નંદી છે ધર્મનું. સીધે સીધા શિવના દર્શન ન કરાય, પેલા હંદીની અંદર જો ઘંટ રાખી હોય તો એ ઘંટને આપણે વગાડવો જોઈએ. જો ઘંટ આપણે ન વગાડીએ, ઘંટ ન હોય અને ન તો ત્રણ વખત તાળી પાડવી જોઈએ, કારણ કે શિવલિંગનું તમે શિવના મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે શિવલિંગ હોય એની બાજુમાં જે થાળો હોય ને એ થાળામાં પાર્વતી દેવીનો વાસ હોય, અને કૈલાસમાં તમે જાઓ ને તો શિવની સાથળ ઉપર પાર્વતીનો વાસ છે. જ્યારે કોઈ પતિ પત્ની બેઠા હોય અને આપણે એને દર્શન કરવા અથવા તો એને મળવા જવું હોય તો આપણે પેલા એને કહેવું પડે કે અમે તમારા મંદિરની અંદર દર્શન કરવા માટે આવ્યા છીએ, માટે પેલા આપણે ઘંટની વ્યવસ્થા હોય તો ઘંટ વગાડાય, બાકી ત્રણ વખત તાળી પાડવી જોઈએ એ પેલા ત્યારે દર્શન કરવા જાઓ. ત્યારે અત્યારે ઘણા મંદિરમાં જાય ને, બધી પૂજા કરીએ, લોટો ચડાવી લે, બધું પૂજા થઈ જાય, પછી ફેરવી ફેરવીને ત્રણ તાળી પાડે છેલ્લે ઘરે જવા સમય એમ ના આવે. શિવની પૂજા કરવી હોય ને તો નિયમ અનુસાર કરાય, શિવ તત્વને જ આપણે જાણતા નથી તો શિવની પૂજા તો નિયમ અનુસાર કરો, શિવ તત્વ શું છે ને એ આપણે જાણી શકતા નથી. દક્ષ પ્રજાપતિએ શિવની નિંદા કરીને ત્યારે સતીએ કહ્યું હતું અને નંદીએ કહ્યું હતું કે હે મૂર્ખ, હંમેશાની માટે સ્ત્રીઓમાં રહેવા વાળા તું શિવ તત્વને જાણતો નથી, શિવ તત્વ હું ચિંતને જણાય ને ત્યારે તને ખબર પડશે કે શિવ વ્યક્તિ શું છે. શિવ તત્વ આપણે જાણી શકતા નથી તો શિવની પૂજા કરવા જ્યારે જાય ને ત્યારે એની પૂજા આપણે વ્યવસ્થિત અને સાચી રીતે કરવી જોઈએ. શિવના મંદિરે જાઓ, પહેલી વખત એ ધ્યાન રાખવાનું આપણા ઘરેથી જળ લઈ અને જવું જોઈએ. બીજો નિયમ, ઘંટ હોય તો એ વગાડો અથવા તો ત્રણ વખત તાળી પાડી અને શિવના દર્શન કરો. ત્રીજો નિયમ, પહેલા દર્શન શિવના કરાય જે લિંગ પ્રસ્થાપિત રૂપે છે એના, બીજા દર્શન બાજુમાં જે થાળો છે એમાં પાર્વતી માતાજીના કરાય અને પછી પાર્વતીની મૂર્તિ છે એના દર્શન કરાય, પછી ગંગાજીના દર્શન કરાય, પછી હનુમાનજી મહારાજના દર્શન કરાય, પછી ગણપતિ દાદાના દર્શન કરાય, પછી શંકરના મંદિરની અંદર સર્પ હોય સર્પના દર્શન કરાય, પછી નંદીના દર્શન કરાય, પછી કુર્મના દર્શન કરાય, એ બધું થઈ જાય પછી શંકર ભગવાનને જળ અર્પણ કરાય, અર્ધી પરિક્રમા શિવને કરાય, આખી તો થાય નહીં શિવની પરિક્રમા, અર્ધી પરિક્રમા કર્યા પછી જ્યારે તમે મંદિર દેવાલયની બહાર આવો
ત્યારે વીરભદ્રના દર્શન કરાય એ પછી ત્યાં આસન હોય ત્યાં 2 મિનિટ કે 10 મિનિટ તમે આસન ઉપર બેસવું જોઈએ એ બેસી અને ધજાના દર્શન કરાય એ ધજાના દર્શન થયા પછી આપણે આપણા ઘરે પાછા આવી શકીએ શિવ તત્વ આપણે જાણતા નથી એટલે અટલું તો આપણે જાણવું જ જોઈએ નામ અવશ્ય કરવું જોઈએ પણ અત્યારે તો એક તો મનુષ્યને એટલો સમય જ નથી કે ઘરેથી પાણી ભરીને અહીંયા આવે ઓફિસે કે જવાનું મોડું થતું હોય તરત જ ઓરડા ગણાય તો એવી રીતે આવે દૂધ ચડાવે ને દૂધની ઓલી 10 રૂપિયાની કોઠી લઈ આવે શિવના મંદિરે જાય દાતેથી કોથળીને તોડીને સીધે સીધે શિવલિંગમાં દૂધ ચડાવે ખરેખર એમ કહે દાતેથી તમે તોડો ને એટલે દૂધ એમ તો આપવું એટલું કહેવાય ને પછી શિવને અર્પણ કરાય આપણે કોઈ એટલું દૂધ કે કોઈ ભોજન આપણે એટલું આપે આપણે જમી ભોજન કરી આપણે જેમ આપણે બીજાનું એટલું નથી કાંઈ હકતા તો આ તો ત્રણ દેવના મોટા દેવ મહાદેવજી છે બીજા શું કામ એને અર્પણ કરો તમને મોડું થતું હોય તો ભગવાન એમ નથી કેતા કે અમને દૂધ અર્પણ કરો દૂધ તમે ચડાવો પાણી અર્પણ કરો અરે જળ ચડાવવાનો વાંધો નહીં એ ન ચડાવો તમે ખાલી દેવાલય શિવના દેવાલયમાં જઈ અને વ્યવસ્થિત તમે શિવના દર્શન કરી લ્યો શિવ પંચાયત દેવતા છે એના દર્શન કરી લ્યો પછી તમે ઘરે આવો એ હાલે જળ ચડાવવું એ મહત્વનું નથી ચડાવવું જોઈએ તો આપણા ઘરેથી જળ ચડાવીને જવું જોઈએ બાકી શિવ મંદિરનું જળ છે એ કોઈ દિવસ ચડાવાય નહીં એને વાસી જળ કહેવામાં આવે બાકી ઘણા અત્યારે અમારે શિવ મંદિર છે ને સોમેશ્વર મહાદેવ કોઈ ભાઈને કીધું હશે બ્રાહ્મણે કોઈ ભાઈને એ મંદિરમાં જઈને લોટ ચડાવવાનો છે એ ભાઈ સોમેશ્વર મહાદેવના મંદિરે આવ્યા ને ત્યારે ઘઉંનો લોટ એને લિંગ ઉપર ચડાવી દીધો ખરેખર એમ ન ભરાય લિંગ ઉપર જળ ચડે દૂધ ચડે શિવના બીજા 30 પ્રકારના અભિષેક શિવ ઉપર થાય લોટનું મહત્વ ક્યાંય નથી લોટ કોઈ દિવસ ચડાવાય નહીં તલ હાલે આખા ચોખા હાલે કાળા તલ હાલે સફેદ તલ હાલે મગ હાલે કાંગ હાલે એવા બધા વિવિધ પ્રકારના ઘણા અભિષેકો છે શેરીનો રસ છે મધ છે સરસવનું તેલ છે સુગંધિત તેલ છે બધા અભિષેકો તમે કરી આપો પણ લોટ કોઈ દિવસ શંકર ભગવાન ઉપર ચડાવાય નહીં હા કોઈ બ્રાહ્મણે કહ્યું હોય તો એ તમે શિવલિંગને સ્પર્શ કરાવી અને બાજુમાં રાખી દો શિવને અર્પણ થઈ ગયું પણ શિવને અર્પણ કરવું એટલે એમ નહીં શિવ ઉપર ચડાવી દેવું આપણે ઉપર બેઠા હોય કોઈ આવી લોટ ચડાવી ભયું જાય તો આપણે ગમે કોઈને ન ગમે શંકર ભગવાન ઉપર જળ અને વિવિધ અભિષેક થાય અને એ પણ મધ્યાહન સમય સુધીમાં આ પાછી શિવની પૂજા તમે કરવી હોય ને તો સંધ્યા આરતી થઈ જાય 7:30 વાગ્યા પછી અથવા તો 8 વાગ્યા પછી જે સમય હોય એ સમય પછી તમે શિવની પૂજા ભલે આખી રાત કરો પ્રહર પૂજા કરી શકો તમે એમાં કોઈ બાદ નથી પણ બપોરનો સમય છે મધ્યાહનના સૂર્ય સૂર્ય થાય ત્યાંથી કરી અને સંધ્યાનો સમય હોય ત્યાં સુધી શિવની પૂજા પાછું શિવને જળ અર્પણ કરાય નહીં ભગવાનને આરામ તો જોઈએ ને 24 કલાક શિવની પૂજા તમે ઘરે રાખો ભગવાનને આરામ કઈ મળે એ સમયમાં શિવ અને પાર્વતી આરામ કરતા હોય એ સમયમાં શિવ પૂજા ન કરી શકો આખી રાત્રિનો વાંધો નહીં પ્રહર પૂજા તમે કરી શકો કારણ કે પ્રહર પૂજાનું મહત્વ છે શિવલિંગની જ્યારે ઉત્પત્તિ થશે ને ત્યારે એનું પ્રહર પૂજાનું મહત્વ છે આમ શિવ તત્વ અને શિવની પૂજાનું મહત્વ સુદ પૌરાણિકે છોનકાદિ ઋષિઓને કહ્યું
પણ શિવલિંગની ઉત્પત્તિ કેમ થઈ એનું મહત્વ સુદ પૌરાણિક શૌનક આદિ ઋષિઓની પાસે કરે છે. શ્રી નંદિકેશ્વર બંને વચ્ચે વાદ વિવાદ વધારે થયા, અંતે યુદ્ધ ઉપર આવી ગયા.
બંને જણા વચ્ચે અઘોરાઓ વાદ વિવાદ થવા લાગ્યો. પણ વિષ્ણુ કહે કે આ સમગ્ર સૃષ્ટિમાં હું મોટો છું, હું સર્વશ્રેષ્ઠ છું. ત્યારે બ્રહ્માજીએ ના પાડી કે હે વિષ્ણુ, આ સૃષ્ટિમાં પિતામહ હું છું, એટલે આ સૃષ્ટિની અંદર હું મોટો છું અને હું જ આ સર્વસ્વ. બંને જણાનો વાદ વિવાદ હતો હાલ્યો, યુદ્ધ કરવા માટે તૈયાર થયા. યુદ્ધ કરતા હતા ત્યારે યુદ્ધના સમયે તરત જ બંને જણા વચ્ચે એક મોટો સ્તંભ આવ્યો અને સ્તંભ છે એ બ્રહ્માજી અને વિષ્ણુની વચ્ચે આવી અને ત્યાં સ્થાપિત. પ્રજાપતિને તો ઇન્દ્રાસન જોતું જ હતું, તો
ब्रह्माजी दक्ष प्रजापति ने इंद्रासन आपे तो इंद्र ने वरी दक्ष प्रजापति साथे युद्ध करवा जाऊं पड़े नहीं ए इंद्र ने जाऊ न तू એટલે ઇન્દ્ર અંતે વિષ્ણુ ભગવાન નો સાથ સ્તંભ આવી ગયો ઉભો રહ્યો સ્તંભ નો ક્યાંય અંત આવતો નતો વિષ્ણુ ભગવાને અને બ્રહ્માજીએ બંને જણાએ નક્કી કર્યું બ્રહ્માજીને કહ્યું કે તમે ઉપર આકાશમાં જાઓ સ્તંભ નો ક્યાંય અંત હોય તો જણાવજો એ સૌથી મોટા હું નીચે પાતાળમાં જાઉં જો મને આ સ્તંભનો અંત મળે અને હું જો એ સ્તંભનો અંત શોધી લાવું તો આ સૃષ્ટિમાં હું મોક્ષ બંને જણાએ હું નક્કી કર્યું નીચે પાતાળમાં વિષ્ણુ ભગવાન ગયા વિષ્ણુ એ તો વરાહ ભગવાન અવતાર ધારણ કર્યો સ્વરૂપ ધારણ કર્યું બ્રહ્માજી એ પણ હંસનું સ્વરૂપ ધારણ કર્યું હંસનું સ્વરૂપ ધારણ કરી અને બ્રહ્માજી તરત જ આકાશમાં આ સ્તંભનો અંત શોધવાને માટે જતા હતા એ સ્તંભનો ક્યાંય અંત જ આવ્યો થોડા આગળ ગયા ત્યારે કેવડાનું પાન આવ્યું એ કેવડાનું પાન હતું એ બ્રહ્માજીને ત્યાં ભેગું થયું બ્રહ્માજીને કહ્યું બ્રહ્માજીએ પૂછ્યું કે આ સ્તંભનો અંત ક્યાં છે કેવડાનું પાન કે સ્તંભનો ક્યાંય અંત જ નથી નથી ઉપર કે નથી નીચે પાતાળમાં આવો પણ બ્રહ્માજીએ યુક્તિ કરી અને કહ્યું કે હું વિષ્ણુ ભગવાનની પાસે જાઉં વિષ્ણુ ભગવાનને હું કહીશ કે આ સ્તંભનો જે અંત છે એ મને મળી ગયો અને આ કેવડાનો પાન છે એનું સાક્ષી છે જે અંત મળી ગયો જે સ્તંભ હતો એનો એક છેડો મને મળી ગયો એનો આ કેવડાનો પાન છે એ સાક્ષી છે કેવડાનો પાન છે બ્રહ્માજીની વાતમાં આવી ગયું તરત જ વિષ્ણુ ભગવાનની પાસે આવ્યા વિષ્ણુ ભગવાનને કહેવા લાગ્યા કે આ સ્તંભનો જે અંત છે એ મને મળી ગયો દોષ્ટ વૈ
શંકર ભગવાન આવીને કહ્યું કે હે વત્સ, બ્રહ્માજીને કહ્યું કિંચિત વર્તતે મમ શાસનાર્થ, હે વત્સ સ્વસ્તિ વા અસત્ય ખોટું ન બોલો, શું કામ ખોટું બોલો છો? બ્રહ્માજીને કહ્યું કે આ સ્તંભનો તમે ક્યાંય પણ અંત શોધી શક્યા નથી, તમે ખોટું બોલો છો. પેલા તો શંકર ભગવાને કેવડાનું પાન હતું ને, કેવડાના પાનને પેલા શ્રાપ આપ્યો કે જા, આજથી હું તારો શિકાર કોઈ દિવસ નહીં કરું. કેવડાના પાનને શ્રાપ આપ્યો શંકર ભગવાન. બીજી તરફ ત્રિશુલ દ્વારા બ્રહ્માજીના પાંચ મુખ હતા, એમાંથી એક મુખ હતું એ શંકર ભગવાને કાપી નાખ્યું. બ્રહ્માજીનું છે ને, અત્યારે બ્રહ્માજીનું તમે મૂર્તિ જોવો ને તો ત્રણ મુખ દેખાય, એક મુખ પાછળના ભાગમાં હોય, એવી રીતે પાંચ મુખ એને હતા. પણ જ્યારે જે દિવસે ખોટું બોલ્યા એ દિવસથી શંકર ભગવાને ત્રિશુલ દ્વારા એનું પાંચમું મુખ એ કાપી નાખ્યું. બીજો શ્રાપ એ આવ્યો કે તમારી તમારા કોઈ પણ જગ્યાએ મંદિર નહીં બને. બીજો શ્રાપ બ્રહ્માજી. ત્યારે બ્રહ્માજીએ બે હાથ જોડી શંકર ભગવાનની સ્તુતિ કરીને કહ્યું, મને આ શ્રાપમાંથી તમને મુક્ત કરો. ત્યારે શંકર ભગવાને કહ્યું, મુક્ત તમને નહીં કરી શકો, શ્રાપ દેવાઈ ગયા છે. પણ શ્રાપમાંથી મુક્ત તો તમારા ચાર રહેશે, પણ હવે જ્યાં યજ્ઞ થશે એ યજ્ઞની અંદર કોઈ પણ આચાર્ય હશે એ આચાર્યનું સ્થાન તમને આપશે. બીજું તમારું સ્થાન દક્ષિણ દિશામાં રહેશે, કે ત્યાંથી તમારે દક્ષિણ દિશામાંથી યજ્ઞની અંદર કોઈ પણ જાતના ભૂત પ્રેત આદિ કોઈ પિશાચ આવે, યજ્ઞમાં કોઈ વિઘ્ન નાખનારા દેવ હોય તો એની તમારે યજ્ઞની તમારે રક્ષા કરવી. અને વાતે આજે બ્રહ્માજીના મંદિરમાં અત્યારે એક જ આખા ભારતમાં આપણે અજમેરની બાજુમાં પુષ્કર જાય ને અહીંયા એક જ બ્રહ્માજીનું મંદિર છે. આખા ભારતમાં ક્યાંય બીજું મંદિર નથી બ્રહ્માજીનું. અને બીજું એક આપણે લાંબાની બાજુમાં મિયાણી ગામ છે, ત્યાંય બ્રહ્માજીનું મંદિર, એ તો હમણાં બન્યું છે. પણ જે પુષ્કર છે ને એ બ્રહ્માજીનું જૂનું અને મોટું મંદિર છે. બ્રહ્માજીનું એક જ મંદિર આખા ભારતની અંદર છે. બ્રહ્માની કોઈ પૂજા બહુ ન કરે, બ્રહ્માના તપ હિરણ્યકશ્યપુએ કર્યું હતું, બીજા કોઈ ન કરતા બ્રહ્માના તપ. બ્રહ્માની પૂજા ક્યારે થાય? યજ્ઞની અંદર થાય. યજ્ઞના રક્ષક દેવ બ્રહ્મા કહેવાય, અને યજ્ઞના આચાર્ય હોય ને એ આચાર્ય પણ એને બ્રહ્મા કહેવાય છે. આમ શંકર ભગવાને બ્રહ્માજીને શ્રાપ આપ્યો, અને શ્રાપ આપ્યો એના ભેગું બ્રહ્માજીને વરદાન પણ આપ્યું. અને બીજી તરફ ભગવાને કેવડા ઉપર પણ કૃપા કરી, કહી કેવડાના પાનનો ત્યાગ કર્યો હતો ને, પણ ભગવાને કહ્યું કે હું તમને વરદાન આપું છું કે જે દિવસે કેવડા થઈ જશે ને એ એક દિવસે તમારા ભાદરવા મહિનાની સુદ ત્રીજ આવે ને એને આપણે કેવડા ત્રીજ કહીએ ને, એ કેવડા ત્રીજના દિવસે એક જ દિવસ ભગવાનને કેવડાનું પાન અથવા તો ફૂલ ભગવાનને અર્પણ થઈ શકે. બાકી ભગવાનને બીજા એકેય દિવસોમાં કેવડો ભગવાનને અર્પણ થઈ શકતો નથી. અત્યારની કથાને આપણે વિરામ, 12:10 થઈ ગઈ, 10 મિનિટ આજે લેટ છું, એના માટે બધેની માફી માંગુ છું. આવતીકાલે સવારે 9 વાગે ફરી આપણે ચર્ચા સત્સંગ કરશું. હરે રામ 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 સીતા,
શૂન્યા થી ઉતારવામાં આવ્યો. Yeah, buddy.
દાબાકમાં હાલને ભગવાનને આરતી આપો વિષ્ણુદેવને આરતી આપો દેવ્યાર વિંદન દેવ્યાર વિંદન દેવ દેવ્યાર ચનમ મેઠાડી નીચે રાખી બે આંખ સમય આખું દેવી આરતી રક્ષણ પ્રદત્ત સુભી વંદનામ સમર્પયામિ સંપ્રક્ષાલમ Thank you.
પાપનો નાશ કરજો, દુઃખનો નાશ કરજો અને અમારા જીવનમાં દરિદ્રતા ના આવે. પણ આ બધા સુખ સંપત્તિ એ ભગવાન તમારી પૂજા કરી સુખ સંપત્તિ સમૃદ્ધો વધારો ललिता बेन तुम पूजा से गिरा